હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ ચેનલ. આજે આપણે એકદમ નવી જ રીતે પરોઠા બનાવવાના છે, કોઈ પણ જાતના સ્ટફિંગ વગર. અને આ પરોઠા ખાવામાં ટેસ્ટી છે અને સાથે હેલ્ધી પણ છે. તો સવારની ભાગદોડમાં બાળકોના ટિફિન માટે કે પછી નાસ્તામાં તમે આ પરોઠા બનાવી શકો છો. તો રેસીપી એકદમ ઇઝી છે અને સાથે ટેસ્ટી પણ છે, બાળકોને પણ પસંદ આવશે. તો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં 1 કપ જેટલી આપણે મગની પલાળેલી દાળ લઈ લેવાની છે. દાળને મેં 2 કલાક માટે પલાળીને રાખી દીધી હતી. તેનું બધું પાણી નિતારીને આ રીતે લઈ લેવાની છે. ત્યાર પછી આપણે તેમાં 1 કપ જેટલું ખમણેલું પનીર એડ કરીશું. જો તમારે પનીર ન એડ કરવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ જો પનીર તમે એડ કરશો તો પરોઠા ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. ત્યાર પછી આપણે તેમાં મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને સાથે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું લાલ મરચું તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. હવે આપણે 1 વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં 1 થી 1.5 પાવડા જેટલું મોણ એડ કરી દેવાનું છે. અત્યારે મેં તેલનું મોણ એડ કર્યું છે, તમે ઘી પણ એડ કરી શકો છો. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરીને થોડું પાણી એડ કરીને આપણે નોર્મલ જે પરોઠાનો લોટ બાંધીએ છીએ તે રીતે લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. હવે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. લોટમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને સારી રીતે તેલવાળો કરી અને 10 મિનિટ માટે મૂકી દઈશું. ત્યાર પછી આપણે પરોઠા વણી લેવાના છે. હવે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે. આ રીતે નોર્મલ જે આપણે રોટલી વણીએ છીએ તે રીતના લુવા કરી અને પરોઠા વણવાના છે. આ પરોઠા વણવા એકદમ ઇઝી છે. જે રીતે આપણે રોટલી બનાવીએ છીએ તે જ રીતે આ તૈયાર થઈ જાય છે. આ રીતે બધા જ પરોઠા રેડી કરી લેવાના છે. તો જોયું ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી છે ને. સવારની ભાગદોડમાં જો તમારે કંઈક હેલ્ધી નાસ્તો ખાવો હોય તો આ પરોઠા બેસ્ટ ઓપ્શન છે. તો આ રેસીપીને તમે ટ્રાય જરૂરથી કરજો. હવે આપણો તવો ગરમ થઈ ગયો છે. તેની ઉપર આપણે તેલ લગાવી દઈશું અને પરોઠો જે રેડી કર્યો હતો તે શેકી લેવાનો છે. એક બાજુથી પરોઠો શેકાઈ જાય ત્યાર પછી આપણે તેને બીજી બાજુ ફેરવી લેશું. આ પરોઠાને રેડી થતાં ફક્ત 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. હવે પરોઠાની બંને બાજુ સારી રીતે તેલ લગાવીને પરોઠાને શેકી લેવાના છે. તમે ઘીનો પણ યુઝ કરી શકો છો. બીજા બધા જ પરોઠા આ રીતે રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જોયું ને, ફક્ત 2 થી 3 મિનિટમાં જ આ પરોઠો રેડી થઈ ગયો છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે હેલ્ધી પણ છે. તો સવારે તમે બાળકોના ટિફિન બોક્સમાં કે પછી સવારના નાસ્તામાં પણ આ તમે પરોઠા બનાવીને સર્વ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ગરમા ગરમ અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા મગદાળ પનીરના પરોઠા. તો આ રેસીપીને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અત્યારે હું ઠંડા ઠંડા દહીં સાથે પરોઠાને સર્વ કરું છું. તમે બાળકોને ટોમેટો કેચઅપ સાથે કે પછી લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.